મહેમાન ખાઈ જો શરમાતા નહીં ખાવામાં સેજે ઘરે સમજો તમારે ભાત આપું ના ના આપું ભાત થોડાક ભાત લ્યો ને યાર લ્યો ભાત લ્યો છે એક કામ કરો એક રોટલી લઈ લ્યો બે રોટલી અરે રોટલી ને દાળ ખાવ તો બહારથી મંગાવું ના ના એક તો રસ ખાવો હે એનું તો પૂછતો નથી અને બહારથી આ લઈ દઉં ફલાણું લઈ દઉં ઢીકણું લઈ દઉં. શું કહો ભૂંગળા લઈશો ના ના આઈ છે લ્યો ને ભૂંગળા લ્યો અરે છે અરે ખાવો ને યાર અરે ના ના ભૂંગળા શું મારે ગળે બાંધીને જવા હે? રસ પાને જરા. ના ના અરે એ રસ દેવાનો તમને રહી ગયો યાર અરે યાર આપું હજી આપું ના ના હે હાલશે અરે વધી ગયો કે શું ના ના હાલશે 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 ને હાલશે. ઠીક હા આટલો થોડો આ પડ્યો. થોડોક લ્યો કેવો હતો રસ સારો હતો ને તમને ભાયો ને રસ ધરાઈને ખાધું ને તમે બહુ ધરીને ખાધો હા. બહુ જો અને આવતી વખતે તો રસપુરી નો પ્રોગ્રામ એટલે તમે આવજો ને આવજો જ હો?